આત્મા કરતા નથી અને કરતા વગર કંઈ થતું નથી, તો કરતા કોણ? કરતા સાયન્ટિફિક સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ. એટલે કરતા વગર એટલે શું? ઘણા બધા સંજોગ ભેગા મળીને કાર્ય થાય છે. કોઈ એક સ્વતંત્ર કરતા નથી અને નૈમિતિક કરતા છે. આત્માની હાજરી નહીં, આ રેકોર્ડિંગ કરવું હોય તો અજવાળું જોઈએ ને, નહીં આ રાખે છે ને બધા બલ્બ લાઇટો, અજવાળાથી રેકોર્ડિંગ થાય છે. પછી રિલે થતી વખતે પાછો જોઈએ. ફિલ્મ નહીં થિયેટરમાં જોયું છે ને, પાછળ અજવાળું મૂકે ને પછી ફિલ્મની પટ્ટી પસાર થાય એટલે સ્ક્રીન પર દેખાય. તો અજવાળાની હાજરીથી રેકોર્ડિંગ થાય, અજવાળાની હાજરીથી રિલે થાય, પણ અજવાળું કરતું નથી. એવો આત્મા છે. એટલે એની હાજરી નૈમિતિક કરતા કહેવાય, પણ સ્વતંત્ર કરતા નથી. અને ખરેખર કેટલા બધા સંજોગ ભેગા મળીને કાર્ય થાય છે. કાળ, ક્ષેત્ર, સંજોગો, નિમિત્તો. સમજાયું ને? દરિયામાં વરાળ રૂપે હું જ ખેંચું છું તથા વરસાદ રૂપે વરસાવું છું. તેમાં કૃષ્ણ ભગવાન હું ખેંચું છું, હું વરસાવું છું, એ કયા ભાવે કહે છે? એમ હું એ આત્મા રૂપે પોતે છે. અને આ બધું થઈ રહ્યું છે આત્માની હાજરી વગર થાય નહીં. નહીં આ પ્રકાશ છે ને, અત્યારે રેકોર્ડિંગ કરી શકે ને, પછી ફિલ્મ દેખાડે ત્યારે પ્રકાશની જરૂર, પણ પ્રકાશ કંઈ કરતો નથી. રસોડામાં ચા બનાવે તોય અજવાળાની જરૂર પડે, અંધારામાં જડે નહીં કશું. એ અજવાળું એ ભગવાન છે, પ્રકાશ સ્વરૂપ હું છું. અને આ બની રહ્યું છે અમારી હાજરીમાં. પછી શબ્દ રચના એ બધી બોલાય છે એ જુદી વસ્તુ છે, પણ અંદર દશા કહેવા માગે છે કે હું છું. આ અમારી હાજરીથી સૂર્યનારાયણમાંય હું જ બેઠો છું, દરિયાના પાણીમાંય હું જ બેઠો છું, હવામાંય હું જ છું. હું એ એટલે આત્મા રૂપે છે. આ દેહ અમુક તત્વો, અમુક જળ તત્વ એવું છે પાણી રૂપે છે, પણ અંદર આત્મા છે. એટલે પાણી અપકાય જીવો કહેવાય, વાયુકાય જીવો કહેવાય. મેં આત્મા તો છે જ. અજવાળામાંય અમુક તેવુકાય જીવો હોય, આત્મા તો હોય જ. એટલે હું આત્મા રૂપે બધે જ છું. અને આ બધો વ્યવહાર દેખાય છે એની મય હું છું આત્મા રૂપે. અને આ વ્યવહાર બધો સંજોગાધીન ચાલ્યા કરે. નક્કી છે ને, સ્વભાવથી ચાલી રહ્યું છે જગત બધું. દરેક વસ્તુના જે સ્વભાવ છે એની અમુક આત્મા તત્વ છે કેટલી બધી, એની હાજરીથી ચાલી રહ્યું છે આ બધું.